તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ગેરેજે। આ મહિન્દ્રા ટ્રેક્ટર છે 215, એનું બ્રેકનું કામ કરવાનું હતું। આપણે ખોલવા માંડ્યા છે, તમે જોઈ શકો છો। જો આપણા ગેરેજનું નામ છે આરાધના ટ્રેક્ટર ગેરેજ। આ સૌરાજ આવ્યું છે કમ્પ્રેશન વાળું, એમાં પીટીઓ શાફ્ટિંગનું બેરિંગ નાખવાનું છે। મારા સેટ બારી ખોલે છે ટ્રેક્ટરની, અને પછી ખરા બપોરે ભાઈ તરબૂચના સ્પોન્સર મળી ગયા હો મામાનું નામ છે ધનજીભાઈ સોરાણી। આ ભાઈ છે આપણે નીતિનભાઈ મકવાણા।